હેલો ફ્રેન્ડ્સ, વિલેજ શ્રીશ્રી ફૂડમાં તમારું સ્વાગત છે। તો ફ્રેન્ડ્સ, આજે આપણે કંદોઈ જેવા જ સોફ્ટ ચંપાકલી ગાંઠિયા બનાવીશું। આજે આ ગાંઠિયા મારા મમ્મી અને આંટી તે લોકો ચંપાકલી ગાંઠિયા કઈ રીતે બનાવે છે તે જોઈ લઈએ। તો ચંપાકલી ગાંઠિયા બનાવવા માટે સૌપ્રથમ આપણને જોશે તો ચંપાકલી ગાંઠિયા બનાવવા માટે મેં અહીંયા 1 કિલો બેસન લીધેલો છે। બેસન તમે કોઈ પણ કંપનીનો લઈ શકો છો। તો પેકિંગ આપણે આ રીતે ખોલી લઈએ। તો અત્યારે હું 1 કિલો બેસનના ગાંઠિયા બનાવી રહી છું। તો બેસનને આપણે આ રીતે ચાળી લઈશું। તો આ જ રીતે હું બધા જ બેસનને ચાળીને તૈયાર કરી લઈશ। હવે આપણો બધો જ બેસન આ રીતે ચડાઈ ગયો છે। હવે અત્યારે મેં 1 કિલો બેસન લીધેલો છે। તો તેની અંદર અડધો કપ હું તેલનું મોણ નાખી દઈશ। સાથે જ આપણે 1 નાની ચમચી હિંગ પણ ઉમેરીશું। હવે આની અંદર આપણે અજમા ઉમેરી દઈએ। અજમા તમને જે રીતે ભાવતા હોય એ રીતે તમે લઈ શકો છો। હવે મેં એક વાટકામાં સ્વાદ પ્રમાણે મીઠું લીધેલું છે। તેની સાથે આપણે ગાંઠિયાના સોડા ઉમેરીશું 1.5 ટીસ્પૂન જેટલા। હવે તેમાં પાણી નાખી અને બધું જ સારી રીતે મિક્સ કરી લઈએ। તો વિડીયોમાં હું જે રીતે બતાવું એ રીતે તમારે મિક્સ કરી લેવાનું રહેશે। હવે આપણે આ સાઈડ લોટમાં જે મોણ નાખેલું હતું તે બધું જ સારી રીતે લોટ સાથે મિક્સ કરી લઈએ। લોટ અને તેલને બરાબર મિક્સ કરી લેવાનો છે। હવે તમે જોઈ શકશો આ રીતે મેં લોટને સારી રીતે મિક્સ કરી લીધેલો છે। હવે આપણે સોડા અને મીઠાનું પાણી રેડી કરેલું છે તે આ રીતે થોડું થોડું નાખતા જઈશું અને લોટ બાંધતા જઈશું। હવે આપણને લોટ બાંધવામાં જે પાણી જોઈએ તે આપણે નોર્મલ પાણી લઈશું। આ રીતે પાણી નાખતા લોટને સારી રીતે મસળતા પણ જવાનો છે। લોટને આપણે જેટલો વધારે મસળશું એટલા જ આપણા ગાંઠિયા એકદમ સોફ્ટ બનશે। તો આ રીતે બરાબર લોટને મસળતા જવાનું છે અને લોટ બાંધતા જવાનું છે। આ ચંપાકલી ગાંઠિયા બનાવવા માટે આપણને લોટ વધારે કઠણ પણ નહીં અને વધારે ઢીલો પણ નહીં એ રીતે બાંધીને રેડી કરવાનો છે। તો આપણે બાંધીને તૈયાર કરી લઈએ। તમે જોઈ શકશો આપણો લોટ આ રીતે બંધાઈને તૈયાર છે। તો આ લોટને આપણે આ જ રીતે મસળી લઈશું। આ રીતે લોટને મસળશું તો લોટનો કલર છે તે બદલાઈ જશે। હવે આપણે ઉપર થોડું તેલ નાખી અને લોટને સારી રીતે મસળી લેવાનો છે। આ રીતે લોટ મસળશું તો લોટનો કલર પણ થોડો બદલાઈ જશે અને લોટ હળવો થઈ જશે। હવે તમે વિડીયોમાં જોઈ શકશો આપણો લોટનો કલર થોડો બદલાઈ ગયો છે। તો આ રીતે થોડો લાઇટ થઈ જશે। હવે લોટ આપણો એકદમ સરસ રીતે મસળાઈને તૈયાર છે। તો તમે જોઈ શકશો આ જ રીતે લોટ આપણો બાંધવાનો છે। આ રીતે તમે લોટ ગાંઠિયાનો બાંધશો તો તમારા ગાંઠિયા પણ એકદમ સરસ ફૂલીને સોફ્ટ બનશે। તો હવે આપણો ગાંઠિયાનો લોટ એકદમ તૈયાર છે ગાંઠિયા બનાવવા માટે। તો આ સાઈડ તમે જોઈ શકશો અત્યારે હું ગાંઠિયા ચૂલા પર બનાવવાની છું। જે કંદોઈ લોકો એકદમ મોટી ચૂલ બનાવતા હોય છે તો આ રીતે મેં ખાડો કરેલો છે અને આ પથરા લીધેલા છે। તો અહીંયા આપણે ચૂલો બનાવી લઈશું। હવે તેની ઉપર કઢાઈ મૂકીશું અને આપણે તાપ કરી અને તેલ ઉમેરી દઈશું। હવે તમે જોઈ શકશો આપણે તેલ ગરમ થવા માટે મૂકી દીધેલું છે। ચૂલો પણ સળગાવી દીધેલો છે। તો તેલને આપણે ગરમ થવા દઈએ ત્યાં સુધીમાં આપણે જે પ્રમાણે ગાંઠિયા બનાવવા હોય એમાં પાણી નાખી અને લોટને સારી રીતે કેળવી લઈશું। લોટને ઢીલો કરી લેવાનો છે। તો આ રીતે લોટને સારી રીતે મસળી લઈશું। તો આપણે આ જ રીતે થોડો થોડો લોટ લઈ અને મસળતા ગાંઠિયા બનાવવાના છે। તો આ રીતે આપણે એકદમ સરસ ઢીલો લોટ કરી કેળવી લેવાનો છે। લોટ આપણો તૈયાર છે। તો આ રીતે આપણે હાથમાં લઈ લઈશું। તો આ રીતે મેં ચંપાકલી ગાંઠિયા બનાવવા માટે જારો લીધેલો છે। જારાને આપણે તેલથી ગ્રીસ કરીને લેવાનો છે। તો જારો આપણે આ રીતે બકડિયા પર મૂકીશું અને હાથથી ગાંઠિયા બનાવી લઈએ। તો તમે જોઈ શકશો આપણા ગાંઠિયા એકદમ સરસ રીતે ફૂલીને તૈયાર થયા છે। તો આ રીતે આપણે ગાંઠિયાને થોડી વાર માટે નીચેથી તળાવવા દઈશું। થોડા તળાય એટલે ગાંઠિયાને આપણે આ રીતે પલટાવી લઈએ। બધા જ ગાંઠિયાને આપણે પલટાવી લઈશું જેથી તેલમાં જાય અને બધા સારી રીતે તળાઈ જાય। તો તમે જોઈ શકશો આપણા ગાંઠિયા એકદમ કંદોઈ બનાવે તેવા સોફ્ટ દેખાઈ રહ્યા છે અને એકદમ સરસ ફૂલી ગયા છે। તો આ રીતે ગાંઠિયાને આપણે પલટાવતા પલટાવતા તળી લઈશું। ગાંઠિયા અંદરથી એકદમ સોફ્ટ રહેશે અને આપણે ખાઈએ તો કુરકુરા બનશે એ રીતે તળવાના છે। તો હવે ગાંઠિયા આપણા સરસ તળાઈ ગયા છે। તો તેને આપણે નીકાળી લઈશું। એક પ્લેટમાં લઈ લઈએ।
એ જ રીતે આપણે બીજા ગાંઠિયા પણ બનાવી લઈએ। તો આ રીતે આપણા ગાંઠિયા ગરમા ગરમ તળાઈ જાય ત્યારબાદ ઉપર આપણે હિંગ સ્પ્રિંકલ કરીશું। તમને હિંગ ભાવતી હોય તો તમે સ્પ્રિંકલ કરી શકો છો। તો આ રીતે હું હિંગને સ્પ્રિંકલ કરી દઈશ। તો આ જ રીતે હું બાકીના બધા જ ગાંઠિયા બનાવીને તૈયાર કરી લઈશ। આપણા ગાંઠિયા એકદમ સરસ ફૂલી ગયા છે અને અંદરથી એકદમ સોફ્ટ બનીને તૈયાર થયા છે। હવે આપણે ગરમા ગરમ ગાંઠિયા સાથે ખાવા માટે મરચાં પણ તળી લઈશું। તો મરચાંને પણ આ રીતે પલટાવતા તળીને તૈયાર કરીએ। હવે આપણા મરચાં પણ તળાઈને તૈયાર છે। હવે મરચાં ઉપર આપણે નમક નાખીશું। તો હવે તમે જોઈ શકશો આપણા ગાંઠિયા બનીને તૈયાર છે। તો ફ્રેન્ડ્સ હવે આપણા ચંપાકલી ગાંઠિયા ચા અને મરચાં ખાવા માટે એકદમ તૈયાર છે। તો તમે પણ આ રીતે ચંપાકલી ગાંઠિયા તમારા ઘરે જરૂરથી બનાવજો। ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમારા ચંપાકલી ગાંઠિયા કેવા બન્યા। તો ફ્રેન્ડ્સ આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વિડીયો સાથે। થેન્ક્સ ફોર વોચિંગ।